ઇટિયોલોજી ઓફ બાયોસાઇકોસોશિયલ ફેક્ટર્સ. બરાબર, લાસ્ટ વિડીયોની અંદર આપણે ડિફેન્સ મિકેનિઝમ જોયું હતું. બરાબર, જેમાં સ્ટ્રેસ, ક્રાઇસિસ અને ડિઝાસ્ટર છે તે જોયું હતું. એડેપ્ટેશન, માલ એડેપ્ટેશન, પછી ડિફેન્સ મિકેનિઝમની કોમન યુઝ ડિફેન્સ મિકેનિઝમ છે, ટેકનિક છે, તે બધી જોઈ હતી. રિપેરેશન છે, ડેનિયલ છે, ડિસ્પ્લેસમેન્ટ છે, ટેબલ નંબર 22.5 ઉપર. બરાબર, જે ડિફેન્સ મિકેનિઝમનો યુઝ થાય છે તેનું અહીંયા એક્ઝામ્પલ આપેલા છે. બરાબર, તેને આપણે ટેબલની અંદર જોયો હતો. હવે જોવાનું છે ઇટિયોલોજી ઓફ બાયોસાઇકોસોશિયલ ફેક્ટર. બાયોલોજી, જેમાં બાયોલોજી, ફિઝિયોલોજી, સાયકોલોજી અને એન્વાયરમેન્ટલ ફેક્ટર્સ. બરાબર, આટલા ફેક્ટર્સ છે તે અફેક્ટ કરે છે. આટલા ફેક્ટર છે જે મેન્ટલ ઇલનેસના કોઝિસ માટે રિસ્પોન્સિબલ છે, તેની ઇટિયોલોજી જોવાની છે. બાયોસાઇકોસોશિયલ ફેક્ટર જેને કહેવામાં આવે છે, જેની અંદર બાયોલોજી, સાયકોલોજી, ફિઝિયોલોજી, સાયકોલોજી અને એન્વાયરમેન્ટનું મિક્સ એટલે બાયોસાઇકોસોશિયલ ફેક્ટર કીધું છે. એની અંદર શું છે તો કે મેની ફેક્ટર આર રિસ્પોન્સિબલ ફોર ધ કોઝેશન ઓફ મેન્ટલ ઇલનેસ. ઘણા એવા ફેક્ટર છે જે મેન્ટલ ઇલનેસ માટે કોઝેશન છે, તેના કોઝિસ છે. ધીસ ફેક્ટર may predispose an individual to mental illness, precipitate or perpetuate the mental illness. બરાબર, જે મેન્ટલ ઇલનેસ છે તે બતાવે છે, પરસિપેટ કરે છે. પ્રિડિસ્પોઝિંગ ફેક્ટર કીધા છે, જેમાં પહેલું છે પ્રિડિસ્પોઝિંગ ફેક્ટરની અંદર ધીસ ફેક્ટર ડિટરમાઇન ધ ઇન્ડિવિજ્યુઅલ સસેપ્ટિબિલિટી ટુ મેન્ટલ ઇલનેસ. They interact with precipitating factor resulting in mental illness. They are genetic makeup, physical damage to the central nervous system, adverse psychosocial influence. બરાબર, આટલા જે તે પ્રિડિસ્પોઝિંગ ફેક્ટર છે કે જેનાથી કોઈ મેન્ટલ ઇલનેસની સસેપ્ટેબિલિટી છે ઇન્ડિવિજ્યુઅલની અંદર, જેમાં મેન્ટલ ઇલનેસ છે તે આવી શકે. they interact with the precipitating factor resulting in mental illness. બરાબર, જે precipitating factor છે તેની સાથે ઇન્ટરેક્ટ થવાથી બરાબર છે મેન્ટલ ઇલનેસ છે તે થઈ શકે છે. આ જે અગાઉથી જ ધારી શકાય એવા ફેક્ટર કીધા છે કે જેનેટિક મેકઅપ હોય, હેરિડિટીની અંદર ફિઝિકલ ડેમેજ હોય ટુ ધ સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ. બરાબર, બ્રેન ડેમેજ હોય, કોઈ પણ ભાગ છે બ્રેનનો તે ડેમેજ થયેલો હોય. એડવર્સ સાયકોસોશિયલ ઇન્ફ્લુએન્સ હોય. બરાબર, સાયકોસોશિયલ ઇફેક્ટ હોય માનસિક તેના મન ઉપર, તો પણ આ પ્રિડિસ્પોઝિંગ ફેક્ટર કીધા છે જેનાથી કોઈ મેન્ટલ ઇલનેસ છે તે થઈ શકે છે, જે આ ફેક્ટર કીધા છે. પછી છે પર્સિપિટેટિંગ ફેક્ટર. તો આ કયા ફેક્ટર છે તો કે these events that occur shortly before the onset of disorder and appear to have induced it. They are physical stress, psychosocial stress. બરાબર, જેને પર્સિપિટેટિંગ ફેક્ટર કીધા છે, જે ઓનસેટ ઓફ ડિસઓર્ડરની પહેલાં જે આ સ્ટ્રેસ જોવા મળે છે, ફિઝિકલ સ્ટ્રેસ અને સાયકોસોશિયલ સ્ટ્રેસ છે, તે પર્સિપિટેટિંગ ફેક્ટર કીધા છે. કોઈપણ ડિસઓર્ડર થાય એની પહેલાં જે આ ફેક્ટર આ કોઝિસ છે તે જોવા મળે છે. ફિઝિકલ સ્ટ્રેસ અને સાયકોસોશિયલ સ્ટ્રેસ કીધા, જેને પર્સિપિટેટિંગ ફેક્ટર કીધા છે, જેનાથી ધારી શકાય કે મે બી કોઈ ડિસઓર્ડર છે તે હોઈ શકે છે, પ્રેઝન્ટ હોઈ શકે છે, જે ડિસઓર્ડર પહેલાં આ દેખાય છે. અપિયર ટુ હેવ ઇન્ડ્યુસ્ડ ઇટ ધે આર. પછી છે પરપીટ્યુએટિંગ ફેક્ટર. પછી છે ધીસ ફેક્ટર આર રિસ્પોન્સિબલ ફોર એગ્રીવેટિંગ ઓર પ્રોલોંગિંગ ધ ડિસીઝ. બરાબર, પ્રિપેચ્યુએટિંગ ફેક્ટરની અંદર કયા ફેક્ટર છે તો કે આ રિસ્પોન્સિબલ કોના માટે રિસ્પોન્સિબલ છે? રિસ્પોન્સિબલ ફોર એગ્રીવેટિંગ ઓર પ્રોલોંગિંગ ધ ડિસીઝ. બરાબર, ડિસીઝને એગ્રીવેટ કરવા અને પ્રોલોંગિંગ ધ ડિસીઝને આગળ વધારવા માટે આ ફેક્ટર જવાબદાર હોય છે. ઓલરેડી એક્ઝિસ્ટિંગ ઇન એન ઇન્ડિવિજ્યુઅલ, જે ઇન્ડિવિજ્યુઅલની અંદર ઓલરેડી પ્રેઝન્ટ હોય છે એવા ડિસીઝ. સાયકોસોશિયલ સ્ટ્રેસ ઇઝ એન એક્ઝામ્પલ. thus etiological factors of mental illness can be. બરાબર, આ ઇટિયોલોજીકલ ફેક્ટર્સ છે પર્સિપિટેટિંગ ફેક્ટર્સની અંદર. બાયોલોજીકલ ફેક્ટર છે જેની અંદર હેરિડિટી છે, જો નીચે આવે છે. બાયોલોજીકલ ફેક્ટરની અંદર હેરિડિટી છે, બાયોકેમિકલ ફેક્ટર છે, બ્રેન ડેમેજ છે, એના પછી છે બ્રેન ડેમેજ. પછી છે ફિઝિયોલોજીકલ ચેન્જીસ, સાયકોલોજીકલ ફેક્ટર્સ, બરાબર, અને સોશિયલ ફેક્ટર. બરાબર, આટલા ફેક્ટર છે તે આની અંદર મેન્ટલ ઇલનેસની અંદર મેન્ટલ ઇલનેસ થવા માટેના ફેક્ટરો જવાબદાર હોય છે તે કીધા છે. જેમાં પહેલું છે બાયોલોજીકલ ફેક્ટર્સની અંદર હેરિડિટરી આવે છે.
હેરિડિટી તો આપણે આગળ પણ જાણી ગયા છીએ કે હેરિડિટીના લીધે છે કોઈ ડિસીઝ છે તે ઇનહેરિટેડ આવી શકે છે. વોટ વન ઇનહેરિટેડ ઇઝ નોટ ધ ઇલનેસ ઓર ઇટ્સ સિમ્ટમ્સ but a predisposition to the illness which is determined by the genes that we inherit directly. Studies have shown that 3/4 of mental defectives and 1/3 of psychotic individuals on their condition mentally to unfavorable hereditary. બરાબર. આની અંદર શું છે તો કે વોટ વન ઇનહેરિટન્સ ઇઝ નોટ ધ ઇલનેસ. બરાબર. જે વારસામાં હોય છે, બરાબર, માતા પિતાઓની અંદર જે ઇલનેસ જોવા મળે છે તે કોઈ ઇલનેસ તે કોઈ સિમ્ટમ્સ નથી, બટ એ પ્રિડિસ્પોઝિંગ ફેક્ટર છે કે જે ઇલનેસ આવી શકે છે, જે બીમારી છે, માનસિક બીમારી છે, તે વારસામાં આવી શકે છે, તે ડિટરમાઇન કરે છે જીન્સ દ્વારા. તેનાથી ડાયરેક્ટલી છે તે ડિટરમાઇન આપણે કરી શકીએ છીએ. સ્ટડી હેવ શો દેટ 3/4 ઓફ મેન્ટલ ઇલનેસ, ત્રીજા ભાગની જે મેન્ટલ ઇલનેસ છે તે મેન્ટલ ડિફેક્ટિવ એન્ડ 1/3 મેન્ટલ ડિફેક્ટિવ બતાવે છે જે ઇનહેરિટેડ આવે છે, એન્ડ 1/3 ઓફ સાયકોટિક ઇન્ડિવિજ્યુઅલ ઓન ધેર કન્ડિશન મેનલી ટુ અનફેવરેબલ હેરિડિટરી. બરાબર. અનફેવરેબલ હેરિડિટરીમાંથી કન્ડિશન છે તે ત્રીજા ભાગની કન્ડિશન છે તે અનહેરિડિટરીમાંથી હેરિડિટરી કન્ડિશન છે તે આવે છે, મતલબ કે વારસાગતમાં તેને મળે છે. જે માતા પિતા અથવા તો તેના પિતરાઈમાંથી તે મેન્ટલ ઇલનેસ છે તે આવી શકે છે તેના બાળકોની અંદર. પછી બાયોકેમિકલ ફેક્ટર છે. બાયોકેમિકલ એબનોર્માલિટીઝ ઇન ધ બ્રેન આર કન્સિડર્ડ ટુ બી ધ કોઝિસ ઓફ સમ સાયકોલોજીકલ ડિસઓર્ડર. Disturbance in neurotransmitters in the brains is found to play an important role in the etiology of certain psychiatric disorder. બરાબર. બાયોકેમિકલ ફેક્ટરનું કીધું છે જે બ્રેનની અંદર એબનોર્માલિટીઝ છે જેને જે કોઝિસ છે સાયકોલોજીકલ ડિસઓર્ડર માટેના. ડિસ્ટર્બન્સ ઇન ધ ન્યુરોટ્રાન્સમીટર્સની અંદર ડિસ્ટર્બન્સ થવાથી, વધારો અથવા તો ઘટાડો થવાથી બ્રેનની અંદર ઇઝ ફાઉન્ડ ટુ પ્લે એન ઇમ્પોર્ટન્ટ રોલ ઇન ધ ઇટિયોલોજી ઓફ ધ સર્ટેન સાયકોટિક ડિસઓર્ડર, જે ઇમ્પોર્ટન્ટ રોલ ભજવે છે સર્ટેન સાયકોટિક ડિસઓર્ડર માટેના. પછી છે બ્રેન ડેમેજ. એની ડેમેજ ટુ ધ સ્ટ્રક્ચર એન્ડ ફંક્શનિંગ of the brain can give rise to mental illness. Damage to the structure of the brain may be due to one of the following causes. બરાબર. આમાં શું કીધું બ્રેન ડેમેજની અંદર તો કે એની ડેમેજ ઇન ધ સ્ટ્રક્ચર ઓફ ફંક્શનિંગ ઓફ ધ બ્રેન, બ્રેનની અંદર કોઈ પણ સ્ટ્રક્ચર અથવા ફંક્શનની અંદર ડેમેજ થાય તો તો તેનાથી મેન્ટલ ઇલનેસ છે તે થઈ શકે છે. કેન બી રાઇઝ ટુ ધ મેન્ટલ ઇલનેસ. ડેમેજ ટુ ધ સ્ટ્રક્ચર ઓફ ધ બ્રેન મે બી ડ્યુ ટુ ધ વન ઓફ ધ ફોલોઈંગ કોઝિસ. નીચેના કોઝિસ છે તે બ્રેન ડેમેજ માટે જવાબદાર હોય છે, જેમાં પહેલું છે ઇન્ફેક્શન. બ્રેન ડેમેજના લીધે જે મેન્ટલ ઇલનેસ થાય તો બ્રેન ડેમેજ છે તે બધા નીચે પ્રમાણે કીધા છે. તેમાં પહેલું છે ઇન્ફેક્શન. એક્ઝામ્પલ ઓફ ન્યુરોસિફિલિસ, ઇન્સેફેલાઇટિસ, HIV ઇન્ફેક્શન એટસેટ્રા. બરાબર. ઇન્ફેક્શનના એક્ઝામ્પલ આપેલા છે. પછી ઇન્જુરીઝ છે. લોસ ઓફ બ્રેન ટિશ્યુ ડ્યુ ટુ ધ head injury, intoxication, damage to brain tissue due to toxins such as alcohol, barbiturates, leads, etc. બરાબર. ઝેરી પદાર્થોથી ઇન્ટોક્સિકેશન થવાથી બ્રેનના ટિશ્યુ છે તે ડેમેજ થઈ જાય છે. વાસ્ક્યુલર એની અંદર પુઅર બ્લડ સપ્લાય, બ્લીડિંગ, ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ, સબ એરેક્નોઇડ હેમરેજ, સબડ્યુરલ હેમરેજ. બરાબર. બ્રેનના લેયર છે ને સબ એરેક્નોઇડની અંદર હેમરેજ થવાથી, ઇન્ટ્રાક્રેનિયલ હેમરેજ થવાથી પણ આ એના કોઝિસ છે. પુઅર બ્લડ સપ્લાય કીધા છે. બ્લીડિંગની અંદર વાસ્ક્યુલર ડેમેજ થવાથી. પછી અલ્ટરેશન ઇન બ્રેન ફંક્શન, ચેન્જીસ ઇન ધ બ્લડ કેમિસ્ટ્રી દેટ ઇન્ટરફિયર વિથ ધ બ્રેન ફંક્શનિંગ such as disturbance in blood glucose level, hypoxia, anoxia and fluid and electrolyte imbalance. Alteration in brain ફંક્શનના અલ્ટરેશનના લીધે બ્લડ કેમિસ્ટ્રીની અંદર ઇન્ટરફિયર થાય છે વિથ ધ બ્રેન ફંક્શનિંગ સચ એઝ ધ જે બ્રેન ફંક્શન કરે છે જેવા કે જેનાથી ડિસ્ટર્બન્સ ઇન બ્લડ ગ્લુકોઝ લેવલ, હાઇપોક્સિયા, એનોક્સિયા એન્ડ ફ્લુઇડ ઇલેક્ટ્રોલાઇઝ્ડ ઇમ્બેલેન્સ. બરાબર. બ્રેનની અંદર કોઈ અલ્ટરેશન આવવાથી આ હોર્મોન છે બધા તે ચેન્જીસ થઈ જાય છે, જેનાથી લેવલ છે, બ્લડ ગ્લુકોઝ લેવલ છે, હાઇપોક્સિયા છે, એનોક્સિયા છે, ફ્લુઇડ ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ છે તે થઈ શકે છે.
પછી ટ્યુમર્સ, બ્રેન ટ્યુમર છે, વિટામિન ડેફિશિયન્સી એન્ડ માલન્યુટ્રિશન, ઇન પર્ટિક્યુલર ડેફિશિયન્સી ઓફ વિટામિન બી કોમ્પ્લેક્સ, ડિજનરેટિવ ડિસીઝ, ડિમેન્શિયા, endocrine disturbance, hypothyroidism, thyrotoxicosis, etc., physical defect and physical illness, acute physical illness as well as chronic illness with all their handicap condition may result in the loss of mental capacities. બરાબર, ફિઝિકલ ડિફેક્ટની વાત કરેલી છે, એન્ડોક્રાઇન ડિસ્ટર્બન્સ છે, ડિજનરેટિવ ડિસીઝ છે, ટ્યુમર છે, વિટામિન ડેફિશિયન્સી છે, અલ્ટ્રેશન ઇન બ્રેન ફંક્શન. અલ્ટ્રેશન ઇન બ્રેન ફંક્શનની અંદર બ્લડ કેમિસ્ટ્રી છે તે ચેન્જ થઈ જવી, બ્લડની અંદર ગ્લુકોઝ લેવલ છે, હાઇપોક્સિયા છે, એનોક્સિયા છે, ફ્લુઇડ ઇલેક્ટ્રિક ઇમ્બેલેન્સ છે તે થવા. પછી વાસ્ક્યુલર ડેમેજની અંદર પુઅર બ્લડ સપ્લાય હોય અથવા તો હેમરેજ હોય. ઇન્ટોક્સિકેશનની અંદર આલ્કોહોલ છે, બાર્બિટ્યુરેટ લીડ છે, ટોક્સિકેશન થઈ જવું. ઇન્જુરીઝની અંદર હેડ ઇન્જુરી, ટ્રોમાનું કીધું છે. પછી છે ઇન્ફેક્શન છે, ઇન્ફેક્શનના એક્ઝામ્પલ આવેલા છે, ન્યુરોસિફિલિસ, એન્સેફેલાઇટિસ, એચઆઈવી ઇન્ફેક્શન છે, એટસેટ્રા. બરાબર, આના લીધે બ્રેન ડેમેજ થઈ શકે છે, જેનાથી કોઈ મેન્ટલ ઇલનેસ છે તે થવાની શક્યતા હોય છે. પછી છે ફિઝિયોલોજિકલ ચેન્જીસ. ઇટ હેઝ બીન ઓબ્ઝર્વડ ધેટ મેન્ટલ ડિસઓર્ડર આર મોર લાઇકલી ટુ અકર certain critical periods of life, namely puberty, જ્યાં સર્ટેન પીરિયડ ઓફ લાઈફ કીધી છે. બરાબર, જેમાં પેલું છે પ્યુબર્ટી છે, પ્યુબર્ટી, મેન્સ્યુરેશન, પ્રેગ્નન્સી, ડિલિવરી, પરપ્યુરમ્ડ એન્ડ ક્લેમેટેરિકલ. બરાબર, વાતાવરણીય. ધીસ પીરિયડ્સ આર માર્કડ not only by physiological changes but also by psychological issues that diminish the adaptive capacity of the individual. Thus, the individual become more susceptible to mental illness during this period. બરાબર, આ એવા પીરિયડ છે કે જેની અંદર જે એડેપ્ટિવ કેપેસિટી છે તે ઘટી જાય છે, ડિમિનિશ થઈ જવાની શક્યતા છે સાયકોલોજીકલી. બરાબર છે, જેનાથી સાયકોલોજીકલી ચેન્જીસ છે તે ઇન્ડિવિજ્યુઅલની અંદર આવી શકે છે. અને જે મેન્ટલ ઇલનેસ છે, જેનાથી મેન્ટલ ઇલનેસ છે, માનસિક બીમારી છે, માનસિક અસમતુલા છે તે સર્જાઈ શકે છે ડ્યુરિંગ ધીસ પીરિયડ. કેવા, જો કે લાઈફની અંદર અમુક એવા સર્ટેન ઇવેન્ટ હોય. આમાં નામ દીધા છે, પ્યુબર્ટી છે, મેન્સ્યુરેશન છે, પ્રેગ્નન્સી છે, ડિલિવરી છે, પરપ્યુરમ છે એન્ડ ક્લાઇમેટેરિક છે. બરાબર, દરેકની અંદર અલગ અલગ પ્રભાવો છે તે દરેક ઇન્ડિવિજ્યુઅલની અંદર છે પડતા હોય છે. તેની અંદર એડેપ્ટિવ કેપેસિટી છે તેની ડિમિનિશ થઈ જાય છે, જેનાથી મેન્ટલ ઇલનેસ છે આ પીરિયડની અંદર છે તો કોઈ પણ માનસિક બીમારીઓ છે અથવા તો માનસિક પ્રભાવો છે તેની અંદર થાય છે. અમુક ટાઈમ પ્રેગ્નન્સી હોય કે ડિલિવરી હોય ત્યારે માતા કે જે પ્રેગ્નેન્ટ લેડી હોય, બરાબર, એની બિહેવિયરની અંદર થોડા ઘણા ચેન્જીસ તો આવે જ છે. માનસિક રીતે તે થોડું ઘણું તેની અંદર ચેન્જીસ છે તે જોવા મળે છે. બરાબર, એટલે ફિઝિયોલોજિકલ ચેન્જીસની અંદર આનું કીધેલું છે. Psychological factor. It is observed that some specific personality types are more prone to develop certain psychological disorder. For example, those who are unsocial and reserved are vulnerable to schizophrenia when they are face adverse situation and psychosocial stresses. બરાબર, સાયકોલોજીકલ ફેક્ટરની અંદર સ્પેસિફિક પર્સનાલિટી ટાઈપ્સ કીધી છે જે પ્રોન ટુ ડેવલપ્ડ સર્ટેન સાયકોલોજીકલ ડિસઓર્ડર. ફોર એક્ઝામ્પલ, જે સ્કિઝોફ્રેનિયાવાળું પેશન્ટ હોય જે ઇઝીલી છે તે આનાથી અફેક્ટ થઈ શકે છે. વુલનરેબલ કીધા છે સ્કિઝોફ્રેનિયા હોય વેન ધે ફેસ એડવર્સ સિચ્યુએશન એન્ડ સાયકોસોશિયલ સ્ટ્રેસીસ, જ્યારે સાયકોસોશિયલ સ્ટ્રેસીસ અને એડવર્સ સિચ્યુએશન છે તેની સામે તેને ફેસ કરવાની થાય છે ત્યારે છે તે આ પર્સનાલિટીની અંદર સ્પેસિફિક પર્સનાલિટીની અંદર આ ફિઝિયોલોજીકલ સાયકોલોજીકલ ચેન્જીસ છે મેન્ટલ ઇલનેસની અંદર તે જોવા મળે છે. જેમાં પર્સનાલિટી કેવી, તો કે સ્કિઝોઇડ પર્સનાલિટી હોય એવી, બરાબર, સ્કિઝોફ્રેનિયાવાળી પર્સનાલિટી હોય એવી માનસિકતા એવી પર્સનાલિટીવાળા વ્યક્તિઓની અંદર સાયકોલોજીકલ ચેન્જીસ છે તે જોવા મળે છે. Certain interpersonal relationship at home, place of work, school or college, bereavement, loss of prestige, loss of job, etc. બરાબર, સર્ટન ઇન્ટરપર્સનલ રિલેશનશિપ એટ હોમ. બરાબર, અમુક પ્રકારના ઇન્ટરપર્સનલ રિલેશનશિપ છે
જેવા કે હોમ, પ્લેસ ઓફ વર્ક, કામ કરવાની જગ્યા ઉપર, સ્કૂલ, કોલેજ, બેવરેમેન્ટ એટલે શોક છે, લોસ ઓફ પ્રેસ્ટીજ છે, બરાબર, કોઈ ગમતું વ્યક્તિ છે એનાથી દૂર થવું, લોસ ઓફ જોબ એટસેટ્રા છે, બરાબર. આવા ટાઈમે પણ આને પણ સાયકોલોજીકલ ફેક્ટર કીધા છે, જે માનસિક દરેક ઇન્ડિવિજ્યુઅલ ઉપર માનસિક અસર છે તે પાડે છે. પછી થર્ડ છે પેરેગ્રાફ, ચાઇલ્ડ ઇન્સિક્યોરિટીઝ ડ્યુ ટુ પેરેન્ટ્સ વિથ પેથોલોજીકલ પર્સનાલિટીઝ, ફોલ્ટી એટીટ્યુડ્સ ઓફ પેરેન્ટ્સ. ચાઇલ્ડહુડ વાત કરેલી છે, બાળકોની વાત કરે છે. ચાઇલ્ડહુડ ઇન્સિક્યોરિટીઝ ડ્યુ ટુ પેરેન્ટ્સ વિથ પેથોલોજીકલ પર્સનાલિટી, faulty attitudes of parents, over strictness, over leniency, abnormal parents-child relationship, overprotection, rejection, unhealthy comparison, deprivation of child essential psychological and social needs. બરાબર. ચાઇલ્ડહુડ ઇન્સિક્યોરિટીઝની વાત કરેલી છે કે તેના માતા પિતા તેના ઉપર કેવું ધ્યાન રાખે છે, બરાબર. તેનું ખાસ આમાં કીધેલું છે કે ઓવર સ્ટ્રિકનેસ હોય, ઓવર લેનન્સી વધારે પડતું ધ્યાન રાખતા હોય અથવા તો વધારે પડતી એના ઉપર સ્ટ્રિકનેસ હોય, એબનોર્મલ પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશિપ હોય. એબનોર્મલ પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશિપ મતલબ કે કેવી અનહેલ્ધી રિલેશનશિપ હોય, ઓવર પ્રોટેક્શન હોય, રિજેક્શન હોય, અનહેલ્ધી કમ્પેરિઝન હોય. અનહેલ્ધી કમ્પેરિઝન મતલબ કે નાના બાળક અથવા તો તેની એજ કરતાં તેના ઉપર વધારે એના પર કામનો ભાર મૂકવો અથવા તો વધારે એનાથી કોઈ એવી આશા રાખવી કે આ વધારે આ કામ કરી શકશે, અને અનહેલ્ધી કમ્પેરિઝન કહેવાય છે. મોટા બાળકોની કમ્પેરિઝન સાથે તે એની એજ કરતાં વધારે પડતું કામ આપવું હોય તે એબનોર્મલ પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશિપની અંદર ઓવર પ્રોટેક્શન, રિજેક્શન એન્ડ અનહેલ્ધી કમ્પેરિઝન છે તે કહેવામાં આવે છે. ડિપ્રાઇવેશન ઓફ ચાઇલ્ડ એસેન્શિયલ સાયકોલોજીકલ એન્ડ સોશિયલ નીડ્સ, બરાબર. તેને સાયકોલોજીકલ અને સોશિયલ નીડ છે તે ડિપ્રાઇવ્ડ કરવી. સોશિયલ એન્ડ રિક્રિએશનલ ડિપ્રાઇવેશન રિઝલ્ટિંગ ઇન બોર્ડેમ, આઇસોલેશન એન્ડ એલિએનેશન, બરાબર. આ આઇસોલેશનના જ ટાઈપ કીધા છે. સોશિયલ રિક્રિએશનલ ડિપ્રાઇવેશન રિઝલ્ટિંગ ઇન ધ બોર્ડેમ, આઇસોલેશન એન્ડ એલિએનેશન. Marriage problem like forced bachelorhood, disharmony due to physical, emotional, social, educational or financial incompatibility, childlessness to many children, etc. મેરેજ પ્રોબ્લેમનું કીધું છે લાઈક ફોર્સ બેચલરહુડ, મેરેજ પ્રોબ્લેમ ફોર્સ કરવામાં આવે બેચલરહુડ માટે. ડિસહાર્મોની ડ્યુ ટુ ફિઝિકલ, ઇમોશનલ, સોશિયલ, એજ્યુકેશનલ ઓર ફાઇનાન્શિયલ ઇન્કમ્પેટેબિલિટી, જેમાં ફિઝિકલી, ઇમોશનલી, સોશિયલી, એજ્યુકેશનલી અથવા તો ફાઇનાન્શિયલી ઇન્કમ્પેટેબિલિટી ફીલ થતી હોય, જેનાથી ડિસહાર્મોની છે તે લાઈફની અંદર આવતી હોય, ઉતાર ચઢાવ છે તે જોવા મળે. childlessness to many children, etc. Sexual difficulties arising out of improper sex education, unhealthy attitude toward the sexual functioning, guilt feelings about the masturbation, pre- and extramarital marital sex relation, worries about the sexual preservation. સેક્સ્યુઅલ ડિફિકલ્ટીઝની વાત કરેલી છે એની અંદર. પછી છે સ્ટ્રેસ, ફ્રસ્ટ્રેશન એન્ડ સિઝનલ વેરિએશન આર સમટાઇમ્સ નોટેડ ઇન ધ ઓકરન્સ ઓફ ધ મેન્ટલ ડિસીઝ. સ્ટ્રેસ છે, ફ્રસ્ટ્રેશન છે અને સિઝનલ વેરિએશન છે, બરાબર. અમુક ટાઈમની અંદર સિઝનલ વેરિએશન જોવા મળે છે. વાતાવરણના લીધે પણ સિઝનલ વેરિએશન છે તે કહી શકાય જોવા મળે છે. આર સમટાઇમ્સ નોટેડ ઇન ધ ઓકરન્સ ઓફ ધ મેન્ટલ ડિસીઝ માટે આ પણ જવાબદાર હોય છે. સોશિયલ ફેક્ટર કીધા છે, પોવર્ટી છે, અનએમ્પ્લોયમેન્ટ છે, ઇનજસ્ટિસ, ઇનસિક્યોરિટી, માઇગ્રેશન, અર્બાનાઇઝેશન. આ બધા સોશિયલ ફેક્ટર છે જે જવાબદાર હોય છે. પોવર્ટી ગરીબી છે, અનએમ્પ્લોયમેન્ટ છે બેરોજગારી છે, ઇનજસ્ટિસ છે, બરાબર, તેને પૂરતો ન્યાય ના હોય અથવા તો અપૂરતું કામ હોય, ઉચ્ચ નીચતા જોવા મળતી હોય એ જગ્યા ઉપર, ઇનસિક્યોરિટી હોય, માઇગ્રેશન હોય, બરાબર, એની જોબ છે અથવા તો રહેવાનું છે તે માઇગ્રેટ થઈ જવું, અર્બાનાઇઝેશન હોય, બરાબર. આવા જે સોશિયલ ફેક્ટર છે તે જવાબદાર હોય છે. પછી છે ગેમ્બલિંગ છે,
ગેમ્બલિંગ છે, આલ્કોહોલિઝમ છે, પ્રોસ્ટિટ્યુશન છે, બ્રોકન હોમ્સ, ડાયવોર્સ, વેરી બિગ ફેમિલી, રિલિજિયસ, ટ્રેડિશનલ, પોલિટિકલ upheavals એન્ડ અધર સોશિયલ ક્રાઇસિસ. બરાબર, ફિગર નંબર 2.3માં બતાવેલા છે. નીચે બાયોલોજીકલ ફેક્ટર, સાયકોલોજીકલ ફેક્ટર અને સોશિયલ ફેક્ટર. બરાબર, બધાના હેડિંગ છે, યાદ રાખવા. સિમ્પલ છે કે આટલા જે ફેક્ટર છે, જે સાયકોસોશિયલ ફેક્ટર છે, તે જવાબદાર છે મેન્ટલ ઇલનેસ માટે. બરાબર, સિમ્પલ છે. કાંઈ અંદર એવું કાંઈ નવું આની અંદર છે નહીં, બધું આપણે જાણેલું જોયેલું બધું છે. બરાબર, એમએસએનની અંદર પણ આ વસ્તુ જોવા મળતી હોય, ક્યાંક ને ક્યાંક આ વસ્તુ છે તે આ ફેક્ટર છે તે કોઈપણ ઇલનેસ માટે, કોઈપણ બીમારી માટે આટલા ફેક્ટર હોય છે તે જવાબદાર હોય અને હોય જ છે. બરાબર, નવું નથી કાંઈ. ફિઝિયોલોજીકલ ચેન્જીસ હોય, સાયકોલોજીકલ ચેન્જીસ, આપણે નામ આવતા જ આપણે ખબર પડી કે સાયકોલોજીકલ ચેન્જીસ છે તે ક્યાં ક્યાં હોઈ શકે છે. ફિઝિયોલોજીકલ ચેન્જીસ છે તો શરીરને લગતા ચેન્જીસ છે ક્યાં ક્યાં છે. બ્રેન ડેમેજની અંદર તો પર્ટિક્યુલરી ઇન્ફેક્શન કીધા છે, એક્સિડન્ટ હોય, ઇન્જુરીઝ હોય, વાસ્ક્યુલર હાઇપરટ્રોફી હોય, બ્લડ સપ્લાય બ્લીડિંગ છે, હેમરેજ છે, પછી બ્રેન ફંક્શન ડિક્રીઝ ધ બ્રેન ફંક્શન છે, વિટામિન ડેફિશિયન્સી છે, એન્ડોક્રાઇન ડિસ્ટર્બન્સ છે, ફિઝિકલ ડિફેક્ટ એન્ડ ફિઝિકલ ઇલનેસ છે. બરાબર, આ બધી બ્રેન ડેમેજની સસેપ્ટેબિલિટી કીધી છે. બાયોલોજીકલ ફેક્ટરની અંદર હેરિડિટી છે અને બાયોકેમિકલ ફેક્ટર છે. બરાબર, બાયોલોજીકલ ફેક્ટરની અંદર જૈવિક ફેક્ટરની અંદર જૈવિક ઘટકોની અંદર શું તો કે હેરિડિટી એક વારસાગતની વાત કરેલી છે અને બાયોકેમિકલ ફેક્ટરની વાત કરેલી છે, જેમાં બાયોકેમિકલ એબનોર્માલિટીઝ બ્રેનની અંદર થાય છે. કોઝિસ ઓફ સમ સાયકોલોજીકલ ડિસ્ટર્બન્સ ઇન ન્યુરોટ્રાન્સમીટર. બરાબર, ન્યુરોટ્રાન્સમીટરની અંદર ડિસ્ટર્બન્સ થવાથી બ્રેન ફંક્શન છે તે ખોરવાઈ જાય છે. ઇમ્પોર્ટન્ટ છે જે ખાસ સાયકાટ્રિક ડિસઓર્ડર માટે. ઓકે, એના પછી છે સાયકોપેથોલોજી ઓફ મેન્ટલ ડિસઓર્ડર. ન્યુરોટ્રાન્સમીટર છે પણ તે ખાસ અગત્યના હોય છે. એસિટાઇલકોલાઇન છે, નોરેપિનેફ્રિન છે, ડોપામાઇન છે, સેરોટોનિન છે. બરાબર, આ બધા ફેક્ટર છે તે ખાસ બાયોકેમિકલ ફેક્ટરની અંદર ન્યુરોટ્રાન્સમીટર કીધા છે બ્રેનની અંદર. બરાબર, તેના ખાસ અગત્યના ફંક્શન હોય છે. સેરોટોનિન છે, હિસ્ટામાઇન છે, નોરેપિનેફ્રિન છે, એસિટાઇલકોલાઇન છે. બરાબર, આ બધા ન્યુરોટ્રાન્સમીટર હોય છે તે ખાસ અગત્યના હોય છે બ્રેન માટે. બરાબર, આપણા માનસિક સંતુલન માટે તે બાયોકેમિકલ ફેક્ટરની અંદર કીધા છે. હવે એના પછી છે પેથોફિઝિયોલોજી ઓફ મેન્ટલ ડિસઓર્ડર. મેન્ટલ ડિસઓર્ડરની પેથોફિઝિયોલોજી કીધી છે. કઈ રીતે મેન્ટલ ડિસઓર્ડર છે તે હોય છે, થાય છે, પ્રોડ્યુસ થાય છે. તો સાયકોપેથોલોજી ઇઝ ધ સાયન્ટિફિક સ્ટડી ઓફ મેન્ટલ ડિસઓર્ડર. સાયકોપેથોલોજી શું છે તો કે સાયન્ટિફિક સ્ટડી છે મેન્ટલ ડિસઓર્ડરની. એને એક સાયન્ટિફિક સ્ટડી કહેવામાં આવે છે મેન્ટલ ડિસઓર્ડર માટે. ઇન્ક્લુડિંગ ઇફર્ટ્સ ટુ અન્ડરસ્ટેન્ડ ધેર જેનેટિક, બાયોલોજીકલ, સાયકોલોજીકલ એન્ડ સોશિયલ કોઝિસ. બરાબર, ઇન્ક્લુડ ધ ઇફર્ટ ઓફ. બરાબર, એની અંદર શું જાણકારી લેવામાં આવે છે તો કોઈ ઇન્ક્લુડ ધ ઇફર્ટ ઓફ અન્ડરસ્ટેન્ડ ધેર જેનેટિક, બાયોલોજીકલી, સાયકોલોજીકલી અને સોશિયલ જેટલા કોઝિસ છે તેને જાણકારી લેવામાં આવે છે, જેનાથી જાણવામાં આવે છે. ઇફેક્ટિવ ક્લાસિફિકેશન સ્કીમ્સ, courses across all stages of development, manifestation and treatment. Psychopathology is a branch of psychiatry which deals with the study of manifestation of behavior and experience indicative of mental illness. બરાબર, સાયકોપેથોલોજી શું છે તો કે ઇઝ એ બ્રાન્ચ ઓફ સાયકેટ્રી, સાયકેટ્રીની એક બ્રાન્ચ છે. વિચ ડીલ્સ વિથ ધ સ્ટડી ઓફ મેનિફેસ્ટેશન, જે મેનિફેસ્ટેશન જેના કોઝિસ છે, સાઇનસ સિમ્ટમ્સ છે તેની સાથે ડીલ્સ કરે છે, સ્ટડી કરે છે. વિચ ડીલ્સ વિથ ધ સ્ટડી ઓફ મેનિફેસ્ટેશન ઓફ બિહેવિયર એન્ડ એક્સપિરિયન્સ ઇન્ડિકેટિવ ઓફ મેન્ટલ ઇલનેસ, જે બિહેવિયર એન્ડ એક્સપિરિયન્સ બતાવે છે, જે ઇન્ડિકેટ કરે છે મેન્ટલ ઇલનેસ છે, એના સાઇનસ સિમ્ટમ્સ ઉપર અથવા તો એના બિહેવિયરથી જાણવા મળે છે કે કયા પ્રકારનું મેન્ટલ ઇલનેસ છે. એની સાથે ડીલ કરે છે સાયકોપેથોલોજી છે. બરાબર, જે સાયકાટ્રીની એક બ્રાન્ચ છે. એના પછી છે ધ સાયન્ટિફિક ડિસિપ્લિન ઓફ સાયકોપેથોલોજી વોઝ ફાઉન્ડેડ બાય ધ કાર્લ જેપ્સન ઇન 1930, whose object of study was mental phenomena. Many different specialties may be involved in the study psychopathology. બરાબર, આનું ઇન્ટ્રોડક્શન છે, ખાસ મહત્વનું નથી.
સાયન્ટિફિક ડિસિપ્લિન ઓફ સાયકોપેથોલોજી વોઝ ફાઉન્ડેડ બાય ધ કાર્લ જેસ્પિયર. બરાબર, સાયન્ટિફિક ડિસિપ્લિન ઓફ સાયકોપેથોલોજી જેને એના ફાઉન્ડેડ કોણ હતા, એને કોને ફાઉન્ડર હતો તો કે કાર્લ જેસ્પિયર 1913, whose object of study was mental phenomena. Many different specialties may be involved in the study of psychopathology. For example, while neuroscientists may focus on brain changes related to mental illness, a psychiatrist is interested in describing the symptoms and syndromes of mental illness. બરાબર, બેની વાત કરેલી છે કે જે ન્યુરોસાયન્ટિસ્ટ હોય છે તે બ્રેનના ચેન્જીસ રિલેટેડ જે મેન્ટલ ઇલનેસ છે તેના ઉપર ધ્યાન દોરે છે. અને એક સાયકાટ્રિસ્ટ હોય છે તે ઇઝ ઇન્ટરેસ્ટ ઇન ડિસ્ક્રાઇબિંગ ધ સિમ્ટમ્સ એન્ડ સિન્ડ્રોમ્સ ઓફ ધ મેન્ટલ ઇલનેસ. અને જે સાયકાટ્રિસ્ટ હોય છે, બરાબર, સાયકાટ્રિસ્ટ હોય છે જે મેન્ટલ ઇલનેસની અંદર તેના સિમ્ટમ્સ અને સિન્ડ્રોમ્સ હોય છે, તેના મેન્ટલ ઇલનેસ તેના ઉપર ધ્યાન દોરે છે. Before the diagnosis of psychological disorder, clinical must study the abnormalities within the psychological disorder. This deviance, distress, dysfunction, and danger. These themes are known as 4Ds. બરાબર, આ 4Ds કહેવામાં આવે છે. These are deviance, distress, dysfunction, and danger. These are themes are known as 4Ds, અને 4Ds કહેવામાં આવે છે. તે આગળ આપણા નેક્સ્ટ પેજ ઉપર છે. એ ડિસ્ક્રિપ્શન ઓફ ધ 4Ds વેન ડિફાઇનિંગ એબનોર્માલિટીઝ. જે એબનોર્માલિટીઝ છે તેને ડિફાઇન કરે છે. ડેવિયન્સ શું છે તો કે ધ ઇન્ડિવિજ્યુઅલ એક્શન આર ડેવિયન્ટ ઓર એબનોર્મલ વેન હિઝ ઓર હર બિહેવિયર ઇઝ ડીમીડ અનએક્સેપ્ટેબલ બાય ધ કલ્ચર ઓર હી શી બિલોંગિંગ્સ. બરાબર, જેને ડેવિયન્સ કહેવામાં આવે છે. દરેક ઇન્ડિવિજ્યુઅલની એક્શન છે એબનોર્મલ હોય વેન હિઝ ઓર હર બિહેવિયર ઇઝ ડીમીડ. બરાબર, ડીમીડ થાય, ના ગમે એવું. અનએક્સેપ્ટેબલ હોય બાય ધ કલ્ચરલ ઓર હી ઓર શી બિલોંગિંગ્સ, અને જ્યાંથી તે આવે છે તેવી સોસાયટીમાંથી અનએક્સેપ્ટેબલ હોય એવું બિહેવિયર દરેક ઇન્ડિવિજ્યુઅલની અંદર, તેને ડેવિયન્સ કહે છે. ડિસ્ટ્રેસ, ધ ઇન્ડિવિજ્યુઅલ ફીલ્સ ડીપલી ટ્રબલ્ડ એન્ડ ઇઝ અફેક્ટેડ બાય ધ ઇલનેસ. ડિસ્ટ્રેસનું કીધું છે. ઇન્ડિવિજ્યુઅલ છે ફીલ કરતું હોય, ડીપલી ટ્રબલ્ડ હોય, ચિંતામાં હોય, પ્રોબ્લેમ હોય, ટ્રબલ હોય, એન્ડ ઇઝ અફેક્ટેડ બાય ધ ઇલનેસ, અને જે ઇલનેસથી અફેક્ટેડ હોય. ડિસફંક્શન, ઇટ ઇઝ અ માલ એડેપ્ટિવ બિહેવિયર ધેટ ઇમ્પેર્સ ધ ઇન્ડિવિજ્યુઅલ એબિલિટી ટુ પરફોર્મ નોર્મલી ડેલી ફંક્શન. ડિસફંક્શનની વાત કરેલી છે. ઇટ ઇઝ અ માલ એડેપ્ટિવ બિહેવિયર કીધું છે. ક્યાંય તેનું કોઈની સાથે બિહેવિયર છે તે મેચ ના થતું હોય. માલ એડેપ્ટિવ બિહેવિયર કીધું છે. કોઈની સાથે તે હળીમળીને ના રહી શકતું હોય એવું માલ એડેપ્ટિવ બિહેવિયર ધેટ ઇમ્પેર્સ ધ ઇન્ડિવિજ્યુઅલ એબિલિટી ટુ પરફોર્મ નોર્મલ ડેલી ફંક્શન. બરાબર, જે દરેક ઇન્ડિવિજ્યુઅલની નોર્મલ ડેલી એક્ટિવિટી છે, બરાબર છે, તેને ડિસફંક્શન કરે છે. ડેલી ફંક્શન છે તે કરી શકતું નથી. બરાબર, સામાન્ય રોજિંદા જીવનકામ છે, બરાબર, તે પણ કરી શકતો નથી. ડિસફંક્શનની અંદર માલ એડેપ્ટિવ બિહેવિયર જેની અંદર થઈ જાય છે. ડેન્જર, ઇટ ઇન્વોલ્વ્સ ધ ડેન્જરસ ઓર વાયોલન્ટ બિહેવિયર ડાયરેક્ટેડ એટ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓર અધર ઇન ધ એન્વાયરમેન્ટ. ડેન્જરનું કીધું છે. ઇટ ઇન્વોલ્વ્સ ધ ડેન્જરસ ઓર વાયોલન્ટ બિહેવિયર ડાયરેક્ટેડ એટ ધ ઇન્ડિવિજ્યુઅલ ઓર અધર ઇન ધ એન્વાયરમેન્ટ. ડાયરેક્ટેડ ઇન્ડિવિજ્યુઅલ પોતાની સાથે અથવા તો બીજાની સાથે ડેન્જર એનું બિહેવિયર, વાયોલન્ટ બિહેવિયર છે તે જોવા મળે છે, અથવા તો સોસાયટી સાથે ઇન ધ એન્વાયરમેન્ટ. એના પછી છે રિવ્યૂ ઓફ સ્ટ્રક્ચર. આ તો 4 ડીએસ હતા, 4 ડીએસ હતા, બરાબર, જે ડિસ્ક્રાઇબ કરે છે એબનોર્માલિટીઝ, ડિફાઇનિંગ ધ ડિસ્ક્રિપ્ટ ઓફ એબનોર્માલિટીઝ મેન્ટલ ડિસઓર્ડરની. સાયકોપેથોલોજીની અંદર 4 ડીએસ છે તેના નામ યાદ રાખવાના છે. શું કહેવા માગે છે તેની અંદર જોવાનું છે. નાનું છે, સિમ્પલ છે. સાયકોપેથોલોજી ઓફ મેન્ટલ ડિસઓર્ડર આવે તો કાર્લ જેસ્પિયર 1913ની અંદર જેને ડિસિપ્લિન આપી હતી, સાયન્ટિફિક ડિસિપ્લિન ઓફ સાયકોપેથોલોજી આપી હતી, જેમાં ન્યુરોસાયન્ટિસ્ટ હોય છે જે ન્યુરોસાયન્ટિસ્ટ હોય છે તે બ્રેનના ચેન્જીસ રિલેટેડ મેન્ટલ ઇલનેસ હોય છે તેના ઉપર તેનું ધ્યાન દોરે છે. અને સાયકાટ્રિસ્ટ હોય છે તે, અને જે સાયકાટ્રિસ્ટ હોય છે તે ડિસ્ક્રાઇબિંગ ધ સિમ્ટમ્સ ઓફ સિન્ડ્રોમ્સ ઓફ મેન્ટલ ઇલનેસ, જે મેન્ટલ ઇલનેસ અને સિમ્ટમ્સને ડિસ્ક્રાઇબ કરે છે. બરાબર, આ જે આગળનું જે પેરેગ્રાફ છે તે લખવાનો હોય છે. બરાબર, એના પછી રિવ્યૂ ઓફ સ્ટ્રક્ચર એન્ડ ફંક્શન ઓફ બ્રેન લિમ્બિક સિસ્ટમ એન્ડ એબનોર્મલ ન્યુરોટ્રાન્સમિશન. બરાબર, થોડુંક બ્રેન વિશે જાણવાનું છે, ન્યુરોટ્રાન્સમિશન જોવાના છે, મિડ બ્રેન, હાઇન્ડ બ્રેન ને બધું
જોવાનું છે, જે તમે આગળ પણ ભણી ગયા છો. પણ આપણે જે બ્રીફ પ્રિસ્ક્રિપ્શન છે તે આપણે આની અંદર જોઈ લેશું, બરાબર, જે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરશું.